વલસાડની ઔરંગાબાદ નદીને સ્વચ્છ રાખવાના હેતુસર રોટરી ક્લબ દ્વારા તરણ સ્પર્ધાનું આયોજન રાખવામાં આવ્યું હતું. ઔરંગાબાદ નદીને પ્રદૂષિત થતી અટકાવવા સ્વચ્છ રાખવાના સંકલ્પ સાથે રોટરી ક્લબ દ્વારા યોજાયેલી આ તરણ સ્પર્ધામાં 60 જેટલા તરૈયાઓએ ભાગ લીધો હતો. ઔરંગાબાદ નદીથી વેકરિયા હનુમાન સુધીના 6 કિલોમીટરની આ સ્પર્ધામાં 60 વર્ષીય વૃદ્ધાએ પણ ભાગ લીધો હતો. જીવનની ઢળતી સંધ્યાએ તરણ સ્પર્ધામાં ભાગ લેનાર આ વૃદ્ધાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. એટલે અમને તો વલસાડ ની કોર્પોરેશન રોટરી ક્લબ વાળા અમને બોલાવે છે ને, એ જ અમારા માટે તો ઔરંગાબાદ નદી સેવનું ઉદાહરણ છે. અમે લોકોને પણ એમ જ કહીએ છીએ કે આપણે નદીને સેવ કરવાની છે, નદીને ગંદકીથી દૂર રાખવાની છે, એ જ પાણી આપણે વાપરવાનું છે, એ જ પાણીનો આપણે ઉપયોગ કરવાનો છે. કઈ રીતનો આગળ મેસેજ રહેશે ઔરંગાબાદ નદી બચાવવા માટે તમારા તરફ? મારા તરફથી તો દરેક વ્યક્તિ જ્યાં સુધી સમજે નહીં ત્યાં સુધી કશું નથી. વ્યક્તિ સમજી જાય કે ના નદી બચાવવાની છે એટલે આપણું કાર્ય સક્સેસ. ઔરંગાબાદ નદી માટે તો હવે જેટલું પુરાણ છે એના મારા હિસાબે એવું કરવું જોઈએ કે આગળ કોઈ ડેમ બનાવવો જોઈએ, જેટલી માટી છે એટલી માટી હટાવવી જોઈએ અને આ નદીને ખરેખર શુદ્ધ રાખવી જોઈએ. જેવી કે અમારા સુરતની અંદર કોઝવે બનાવ્યો છે, કોઝવેના હિસાબે તે પાણી અમારી બધી કંપનીને મળે છે, એ હિસાબે બનાવવું જોઈએ. આજરોજ તો અમને બોલાવવામાં આવ્યા હતા અહીંયા કે તમે આવજો અને ત્યાં આપણે સ્વિમિંગ પુલ માટે એમ કે ત્યાં તમારે તરવાનું છે. અમે લોકો કાયમ કોઝવે તરવા જઈએ છીએ. અમે લોકો 35-40 જણાનું ગ્રુપ છે, એમાંથી આજે બધા આ લોકો ઓછા આવ્યા છે થોડા, પણ અમે લોકો કાયમ જઈએ છીએ તરવા માટે.